હોય આમ રિડ્યુસ ક્યારે થાય જ્યારે કોમ્પ્રેશન આવે દબાણ થાય ત્યારે થોડીક હા રહી જાઓ ઓકે નો પ્રોબ્લેમ થઈ જશે હું ટ્રીટમેન્ટ કરું ને થોડો ટાઈમ ત્યાં સુધી વેઇટનું તમે સાચો હું તમને એકદમ મસ્ત હા ને પછી સર કહું પડી શકે હે પછી પછી ઉપાડજો ને તમે પછી વાત કરીએ રૂબરૂમાં કરાવી કસરત ને હું કરાવવા સિદ્ધપુરમાં જીજી તો દિલ્હી છે સરી દિલ્હી છે પડવા દે હમણાં સરી હે સરસ વાહ જાડિયા એનો આઈડિયા કે જણાવવું હોય તો આ વસ્તુ જરૂરી છે મેં કીધું ચાલ લગાય હા અત્યારે સોશિયલ મીડિયા બહુ બહુ એક્ટિવ છે હા તમને કેવું છે બેન સારું છે. સરસ છે ને કાંઈ નીચે બેસવામાં તકલીફ છે. એ તો થઈ જશે એ ક્યાં જશે હવે તમે આ Okay, nice. આ જસ્ટ કહેવાય ને કે વૈભવ ઊંડો શ્વાસ લો અને કાઢો છેલ્લે સુધી કાઢો જા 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 કાઢો એમ કરીને કાઢો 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 ઓકે સરસ ફરીથી કાઢો ઓકે નાઇસ સરસ ઓકે સરસ ગ્રેટ શ્વાસ કાઢો ઓકે ડન हाँ अभी खुली क्या बात है ओके મને તો એવું લાગે આ કે આવું મારે આ છે ને બહુ ફેલાવ યુટ્યુબમાં તમારા વિડીયો જોઈને સર જોયા જોયા સરસ ચેનલ સબસ્ક્રાઇબ કરી કેવો કમો ચેક કરી લો નવી નહીં જોયું આપણે સારું હે સારું સારું 100% 100% રિઝલ્ટ એ દુખતું હતું તો બી એમનું ચાલુ હતું દવા પણ તો બી 5 કિલો વજન ઉપાડતો તો બી દુખતું હતું એમનું એ કંદર ગળા ખાવી દેજો ધીમે ધીમે